હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું સાંજની ભૂખમાં ઝટપટથી બનાવીને ખાઈ શકાય એવો ટેસ્ટી રવાનો નાસ્તો, જે બનાવવામાં ખૂબ જ સરળ છે, ઉપરથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ. આ નાસ્તો બાળકોથી લઈને મોટા દરેકને ખૂબ જ પસંદ આવશે. તમે આ નાસ્તાને કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સાંજની હલકી ફુલકી ભૂખમાં બનાવીને સર્વ કરી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક નોનસ્ટિક પેન ગરમ કરવા મૂકી દેવાનું છે. એની અંદર આપણે 1.5 કપ જેટલું એટલે કે 300 ml જેટલું પાણી એડ કરીશું. અહીંયા હું અડધો કપ 3 વખત પાણી એડ કરું છું. ટોટલ આપણે 300 ml જેટલું પાણી લીધું છે. હવે આ પાણીને આપણે ઉકળવા દેવાનું છે. જ્યારે પાણીમાં આ રીતે બબલ્સ દેખાવાના શરૂ થઈ જાય ત્યારે આપણે એની અંદર 1 ચમચી જેટલું મીઠું ઉમેરીશું. હવે એની અંદર આપણે 1 ચમચી જેટલું જીરું ઉમેરીશું. 1 ચમચી આપણે એમાં ચીલી ફ્લેક્સ ઉમેરવાના છે. જો ચીલી ફ્લેક્સ ના હોય તો લીલું મરચું પણ ઉમેરી શકાય. અડધી ચમચી હળદર એડ કરી છે અને 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હિંગ ઉમેરી છે. હવે આપણે એમાં વેજીસ એડ કરવાના છે. જેમાં અહીંયા મેં 2 ટેબલસ્પૂન બારીક કાપેલા કાંદા લીધા છે. સાથે જ 2 ટેબલસ્પૂન જેટલું લીલું કેપ્સિકમ લીધું છે. એક મોટી સાઇઝનું લીલું મરચું જે ઓછું તીખું આવે એ બારીક કાપીને લીધું છે. 2 ટેબલસ્પૂન બારીક કાપેલી ગાજર, સાથે જ 1 ચમચી છીણેલું આદું અને 3 થી 4 લસણની કળી બારીક ચોપ કરીને લીધી છે. 2 ટેબલસ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા એડ કર્યા છે. હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. આ વેજીસને આપણે બિલકુલ પણ કૂક નથી થવા દેવાના, ડાયરેક્ટ જ આપણે એમાં રવો ઉમેરી દઈશું. તો અહીંયા મેં 1 કપ એટલે કે 135 ગ્રામ જેટલો જે બારીક રવો આવે એ લીધો છે. તો એ આપણે થોડો આ રીતે એડ કરતું જવાનું છે અને બીજી બાજુ સ્પેચ્યુલાથી મિક્સ કરતું જવાનું છે, જેથી બિલકુલ પણ એમાં ગાંઠ ના પડે. એક વાત ખાસ ધ્યાન રાખવાની છે કે જે રવો છે બિલકુલ પણ સૂકો ના રહી જવો જોઈએ. પાણીમાં રવો સરસ મિક્સ થઈ જવો જોઈએ. જો તમને લાગે કે પાણી ઓછું છે તો બીજું પાણી પણ થોડું એડ કરી શકાય છે. તો અહીંયા મને પણ થોડું પાણી ઓછું લાગ્યું, તો 1/4 કપ એટલે કે 5 કપ જેટલું પાણી હું એમાં બીજું એડ કરું છું. ટોટલ અહીંયા આપણે 1 કપ રવાની સામે 1.25 કપ જેટલું પાણી એડ કર્યું છે. તો બરાબર આને મિક્સ કરીને આપણે પેન છોડે નહીં ત્યાં સુધી કૂક થવા દેવાનું છે ધીમા તાપે. બસ 2 જ મિનિટ તમે એને કૂક કરશો સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર, એટલે તમે જોશો કે જે રવો છે સરસ પાણી એબ્ઝોર્બ કરીને ફૂલી ગયો છે અને પેન પણ છોડવા લાગ્યો છે. જે રીતે આપણે લોટ બાંધ્યો હોય એ રીતે આ મિશ્રણ જે છે એ ભેગું થઈ જવું જોઈએ, મતલબ કે આ મિશ્રણ રેડી છે. તો હવે આપણે વધારે એને કૂક નથી કરવાનું. હવે આપણે એને ગેસ બંધ કરી થોડું ઠંડુ થવા દઈએ. તો બાઉલમાં કાઢીને આ મિશ્રણને મેં થોડું ઠંડુ થવા દીધું છે. હવે આપણે એમાં 70 ગ્રામ જેટલું પ્રોસેસ્ડ ચીઝ છીણી લઈએ. ચીઝની જે ક્વોન્ટિટી છે તમારે તમારા અકોર્ડિંગ ઘટાડી કે વધારી શકો છો, પણ આટલી ક્વોન્ટિટીમાં આટલું ચીઝ તો એડ કરવું જ પડશે, તો જ એનો ટેસ્ટ સારો આવશે. તો હવે આ ચીઝને આપણે હાથથી જ બરાબર મિક્સ કરી લેવાનું છે. આ જે મિશ્રણ છે તમે એકદમ વધારે પડતું એટલે કે ટોટલી ઠંડુ કરી લીધું તો તમે આને તમારો મનપસંદ શેપ નહીં આપી શકો. પછી એની અંદર ક્રેક્સ આવવા લાગશે, એટલે આપણે હાથથી અડી શકીએ એટલું જ બસ આને ઠંડુ થવા દેવાનું છે. હુંફાળું હોય એટલું આપણે એને ઠંડુ રાખવાનું છે. તો અહીંયા સરસ રીતે આને મેં મિક્સ કરી લીધું છે અને ચીઝ ઉમેર્યા પછી તમે એનું બાઇન્ડિંગ જોશો તો વધારે પડતું સરસ પરફેક્ટ થઈ ગયું છે. હવે બંને હાથને ધોઈને આપણે તેલ લગાવીને ગ્રીસ કરી લેવાના છે અને આ મિશ્રણમાંથી આપણે થોડુંક પોર્શન લઈને ટ્રાયેંગલ શેપ આપવાનો છે. તો અહીંયા મારી પાસે ટ્રાયેંગલ શેપનું આ રીતનું મોલ્ડ છે, જે રીતે કટલેટનું મોલ્ડ આવે એ રીતનું. તો આ મોલ્ડથી એને હું શેપ આપું છું. મોલ્ડ ના હોય તો તમે એને રાઉન્ડ શેપ કે એબ્લોંગ શેપ હાથથી પણ આપી શકો છો. તો આ જ રીતે આપણે બધા જ મિશ્રણમાંથી ટ્રાયેંગલ્સ રેડી કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો બધા જ ટ્રાયેંગલ્સ મેં રેડી કરી લીધા છે. હવે આપણે એને તેલમાં ફ્રાય કરી લઈએ. તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ જ્યારે એકદમ સરસ ગરમ થઈ જાય ત્યારે આપણે એમાં એડ કરવાનું છે. જો તેલ બિલકુલ પણ ઓછું ગરમ હશે તો આ જે ટ્રાયેંગલ્સ છે તેલમાં વિખેરાઈ જશે, એટલે એકદમ ગરમ તેલમાં જ આપણે એને ફ્રાય કરવાના છે. અને અમુક સેકન્ડ આપણે બિલકુલ પણ એને જારો નથી લગાવવાનો. અમુક સેકન્ડ ફ્રાય થાય પછી આ રીતે જારાથી આપણે ઉલટપલટ કરતા રહીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને મીડિયમ ફ્લેમ પર આપણે તળી લેવાના છે. 3 થી 4 મિનિટ પછી આપણા જે ટ્રાયેંગલ્સ છે એકદમ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણે એક ટિશ્યુ પેપર ઉપર એને બહાર કાઢી લઈએ. ફાસ્ટ ફ્લેમ પર એકદમ ફૂલ ગરમ તેલમાં તમે એને એડ કરશો તો બિલકુલ પણ એ તેલ એબ્ઝોર્બ નહીં કરે. અને આ જ રીતે આપણે બાકીના ટ્રાયેંગલ્સ પણ ફ્રાય કરી લેવાના છે. તો આ ટ્રાયેંગલ્સ પણ આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. આપણે એને પણ બહાર કાઢી લઈએ. સાંજની ભૂખમાં 10 થી 12 જ મિનિટમાં આપણો આ નાસ્તો બનીને રેડી થઈ જાય છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. અહીંયા હું તમને એને તોડીને પણ બતાવું છું. ઉપરથી એકદમ ક્રિસ્પી છે અને અંદરથી સોફ્ટ છે.
જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસથી પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.